નમસ્કાર, હું ચિરાગ, ટીવી 9 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું, પરંતુ એક દિવસ પછી આજે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તંત્ર સામે સવાલો ચોક્કસ સર્જાઈ ગયા છે. આ ચાર તસવીરો જોઈ લો. પહેલી તસવીરમાં દેખાતો આ વિડીયો છે મહીસાગરના પરથમપુરનો, કે જ્યાં ભાજપના જ એક નેતાના પુત્ર વિજય ભાંભોરે બૂથ કેપ્ચર કર્યાનો આરોપ છે. આ યુવકે અહીંના બૂથ નંબર 220 પરથી બોગસ વોટિંગ કરાવ્યાનો પણ આરોપ છે. આ યુવકે સોશિયલ મીડિયા પર આ ઘટનાને લાઈવ બતાવી હતી, જે મામલે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાબીયાડે કલેક્ટરને ફરિયાદ કરતા ઇલેક્શન કમિશને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. આ ફરિયાદના પગલે વિજય ભાંભોરે સોશિયલ મીડિયા પરથી વિડીયો હટાવ્યો પણ હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ દર્શાવી છે. તો ગુજરાતમાં ગઈકાલે 25 લોકસભા બેઠકો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું, પરંતુ શાંતિપૂર્ણ મતદાન વચ્ચે દાહોદ લોકસભા બેઠક પરથી ગુજરાત માટે ઇતિહાસમાં ક્યારેય ન બની હોય તેવી લાંછન સમાન ઘટના પ્રકાશમાં આવી છે. તમે જાણી ચોંકી જશો કે એક ભાજપના નેતાના પુત્રએ બૂથ કેપ્ચરિંગ કર્યું હોય તેવો આ પ્રકારનો વિડીયો છે. આ વિડીયો મહીસાગરના સંતરામપુર તાલુકામાં આવેલા પરથમપુર ગામનો હોવાની વિગતો છે. હાલ કહેવાઈ રહ્યું છે કે આ યુવાને સમગ્ર બૂથ કેપ્ચર કર્યું હતું. સાંભળો આ વિડીયોમાં બોગસ મતદાન કરનાર વિજય ભાંભોરના કારનામા વિશે. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન છે આવા બાપનું જ છે. ચલો રેડી ગ્રેડા બો. હા રેડી રેડી રેડી. ઓકે ડન. જસવંતભાઈ ગુડ ડન. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે બીજા બાપુ. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો. સાહેબ થી ઉતાળો નહીં દબાવવાનો. એક તો તો આ છે વિજય ભાંભોરની કરતૂત. આમ આદમી પક્ષના બૂથ એજન્ટે આ વિજયને રોકવાનો પ્રયત્ન કરી જોયો, પણ તેણે ગળ વર્તણૂક કરી હતી અને એજન્ટ સાથે એવી વર્તણૂક થઈ કે આમ આદમી પાર્ટીના પ્રમુખે પણ ગેરવર્તણૂકનો આક્ષેપ કર્યા હતા. ગઈકાલે આપણે લોકસભાની ચૂંટણી ગુજરાત કરવાની હતી, ત્યારે એ ચૂંટણીમાં અમારા એજન્ટ સનાભાઈ તાવ્યાડ બેઠા હતા. એમને એ બૂથ ઉપર અમુક માણસો આવીને ધમકી આપી હતી અને ત્યાર પછી તું બહાર નીકળે અમે જોઈ લઈશું. અને 6:30 જ્યારે બહાર નીકળ્યા હતા ત્યારે એક ઈસમ, જે વિજયભાઈ રમેશભાઈ બાપુ નામ છે, એમણે અમને મૂઠમાર માર્યો અને એની સાથે 2-4 ઈસમો પણ હતા. તો એની ફરિયાદ અમે પોલીસ સ્ટેશન આપી છે. વિડીયો વિશે ફરિયાદ મળતા કલેક્ટર એક્શનમાં આવ્યા. તપાસ કરી તો આ વિડીયો સાચો હોવાની વાત પુરવાર થઈ ગઈ છે. કોંગ્રેસ પ્રત્યાશી હૈ, ઉન્હોને મુજે વોટ્સએપ પર એક મેસેજ ભેજા થા ઓર એક વિડીયો ભેજા થા, જિસમે એક યંગ બોય મતલબ એક બૂથ મે મતલબ બોગસ વોટિંગ કર રહા હૈ ઉસ તરહ કા દિખાયા ગયા થા. જૈસે ઉન્હોને મુજે વો વિડીયો ભેજા, હમ લોકો ને હમરે જો એઆરઓઝ હૈ, પહેલે તો પતા નહીં થા કે વો કહાં કા વિડીયો હૈ. તો મેને ઉનકો બૂથ ડિટેલ્સ વગેરે માંગા, તો ઉન્હોને બતાયા કે યે મે ભી સંતરામપુર એસી મે સે હો સકતા હૈ. પોલીસ તંત્ર જો હૈ વો ભી અપની તરફ સે પ્રયાસ કર રહા હૈ. વહાં કે ડીઓ જો હૈ વો ભી અપની તરફ સે ઇસકી ચેકિંગ કર રહે હૈ ઓર હમને ભી યોગ્ય જગ્યા પર ઉસકો ભેજા હૈ. તો તપાસમાં સામે આવ્યું છે કે આ ઘટનામાં ભાજપ નેતાના જ દીકરાએ બૂથ હાઇજેક કર્યું હતું. ઉપરથી તેણે બૂથ કેપ્ચરિંગની સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર લાઈવ કરી હતી. વિજય ભાંભોર સંતરામપુરના ગોઠીબ તાલુકા પંચાયતના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ ભાંભોરનો દીકરો છે. પોલીસે આ મામલે 2 લોકોની ધરપકડ પણ કરી છે. તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં
એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા, તથા જે આરો જે છે એ દાહોદના છે, તો આરો એમના સ્કૂટીની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાય આયાથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે. આખી આ ઘટના વખતે એક વાત ચોક્કસથી કહેવી રહી કે સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે બૂથ કેપ્ચર થતા અનેક સવાલો તંત્ર સામે છે. જોકે સંતરામપુર પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ બંધ બારણે બંને આરોપીની પૂછપરછ હાલમાં કરી રહ્યા છે. અને હવે આપને સમજાવીશું.